હથેવાડા ગામે આવેલ હવાવૃત જગ્યામાં બાવળની કાંઠમાંથી યુવકનો હત્યા કરાયેલ હાલતે મૃતદેહ મળી આવ્યા બાદ પોલીસે તપાસ હાથ ધરી હત્યારા ઈસમને ઝડપી લીધો હતો. થોડા દિવસ પૂર્વે હથેવાડા ગામે આવેલ હવાવૃત જગ્યામાં બાવળની કાંઠમાંથી માથાના ભાગે ઈજા થયેલ હાલતે મથુર હીરાભાઈ પરમાર નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. હત્યાના ગુનાનો ભેદ ઉકેલવા પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ હાથ ધરી હતી. સ્થળ પરથી મળી આવેલા સ્પ્લેન્ડર મોટરસાયકલના આધારે શંકાસ્પદ રાજેન્દ્રભાઈ ગોબરભાઈ સોલંકીને બોલાવી પૂછપરછ કરતા તેણે હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી.